હા, 31 આજે 31 છે. જે અનુસંધાને તેમજ ન્યૂ યર જે કાલે આવી રહ્યું છે એ અનુસંધાને આપણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, જેથી કરીને પ્લેટફોર્મ પર વેટિંગ રૂમ, વીઆઈપી રૂમ તેમજ ટ્રાફિક એરિયા વિસ્તારની અંદર બીડીડીએસની ટીમ, એસઓજીની ટીમ તેમજ ડોગ સ્કોડ સાથે રાખીને અને સ્થાનિક પોલીસ સાથે રાખીને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. આ તમામ જગ્યા પર જ્યાં જ શંકાસ્પદ જેવું જણાતું હોય તમામ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવે છે. પેસેન્જર તમામ જે એવું લાગે શંકાસ્પદ જેવું લાગે તેમજ એમના સામાન તેમજ જે પણ કંઈ આપણે ખાસ કરીને જે કોઈ પીધેલી હાલત જેવું જણાતું હોય તો એમને આપણે બ્રીથ એનાલાઇઝર દ્વારા બી એમને ચેકિંગ કરવામાં આવેલ છે. હાલ કોઈ અનિચ્છનીય બનાવ પામેલ નહીં, કોઈ એવી અંદાજનક ચીજ વસ્તુ મળી નથી આવેલ.